नमस्कार मित्रों मित्रों आपणे गत लेक्चर में एक्टिविटी नंबर चार ना प्रथम त्रण पेरेग्राफ ए समझेला छे के जेमा सोलर एनर्जी सूर्य ऊर्जा अथवा तो सूर्य शक्ति एना विषे ए वात करवामां आवेली छे। त्यार पछी मित्रों आजे आपणे त्रीजा पेरेग्राफ थी शुरुआत करीए एक्टिविटी नंबर चार नी। तो मित्रों आपड़ा टेक्स्टबुकना पेज नंबर 32 ऊपर आपड़े पेरेग्राफ नंबर चार थी एनी ए शुरुआत करिए। तो मित्रों अत्यारे आपड़े पेरेग्राफ नंबर चार थी एनी शुरुआत करिए। तमे स्क्रीन ऊपर जोई रह्या छो पेरेग्राफ नंबर चार नी प्रथम लाइन थी आपड़े यूनिट जे छे ए आगळ शुरू करीए छीए। साइंटिस्ट्स हैव जनरेटेड इलेक्ट्रिसिटी फ्रॉम द सन रेज। मित्रों वैज्ञानिकोए वीजळी इलेक्ट्रिसिटी शब्दनो अर्थ अहींया वीजळी अने जनरेट एटले उत्पन्न करवी पैदा करवी सूर्यना किरणोमांथी वैज्ञानिकोए वीजळी ए पैदा करी छे। इनफेक्ट साइंटिस्ट्स बिलीव देट इन अ वार्म कंट्री लाइक इंडिया। खरेखर तो इनफेक्ट एटले हकीकतमां तो खरेखर तो वैज्ञानिको एवं माने छे के भारत जेवा गरम देश वार्म कंट्री वार्म शब्दनो अर्थ अहींया गरम लाइक इंडिया भारत जेवा गरम देश नी अंदर द सन केन बी अ मेजर सोर्स ऑफ एनर्जी। सूर्य जे छे ए ऊर्जानो एक मोटो बधो स्त्रोत ए बनी शके एम छे। ड्यूरिंग रिसेंट टाइम्स न्यूमरस एक्सपेरिमेंट्स हैव बीन कंडक्टेड इन गुजरात टू टैप धीस नेचरल सोर्स ऑफ एनर्जी। अने हमणाना समयमां ताजेतरना समयमां रिसेंट टाइम्स एटले हमणा ताजेतरमां न्यूमरस एक्सपेरिमेंट संख्याबंध प्रयोगों छे ए करवामां आव्या हाथ धरवामां आव्या खास करीने इन गुजरात अपना गुजरातनी अंदर के जेथी करीने आ जे कुदरती स्त्रोत छे ऊर्जानो सूर्य एना द्वारा आपणे शक्ति मेळवी शकीए आपणे ऊर्जा छे ए मेळवी शकीए। ध हीट फ्रॉम ध सन रेज इज यूटिलाइज्ड टू प्रोड्यूस एनर्जी। जे सूर्यनी गरमी छे सूर्यना किरणों नी जे गरमी छे ए गरमीमांथी आपणे वीजळी छे ए पैदा करी शकीए वीजळी छे ए एने वापरी शकीए ए वस्तु जे छे आपणने सूर्य शक्ति छे एमांथी जे गरमी मळे छे आ गरमीने इलेक्ट्रिसिटीनी अंदर कन्वर्ट करी देवामां आवे वीजळीनी अंदर कन्वर्ट करी देवामां आवे अने पछी एनो ए उपयोग अलग अलग जग्याओ उपर ए करवामां आवे। पीपल हेव ऑलरेडी स्टार्टेड मेकिंग यूज ऑफ सोलर कूकर्स सोलर हीटर्स सोलर बेटरीस ईटीसी। आजे तमे जोई शको छो के सूर्य कूकरनो आपणे अहींया उपयोग थाय छे सोलर हीटर्स पाणी गरम करवा माटे थई अने जे हीटर्स आवे छे बराबर ने एनो उपयोग करवामां आवे छे। एवी ज रीते सोलर बेटरीस सूर्य शक्तिनी मददथी जे बेटरी चाले छे के जेना कारणे थईने आपणने प्रकाश मळे छे नानी नानी लाइटो ए एना द्वारा ए प्रकाशित करवामां आवे छे। आ बधी वस्तુઓનો એ લોકો ઉપયોગ કરે જ છે આપણે પણ એ ઉપયોગ એ કરતા જોયો છે ઘણા બધા વિદ્યાર્થીઓના ઘરે પણ કદાચ આમાંથી કોઈ વસ્તુ જે અહીંયા આપવામાં આવેલી છે એ કદાચ હોઈ શકે। હેવ યુ નોટિસ્ડ શાઇનિંગ ગ્લાસ લાઇક પ્લેટ્સ ઓન ધ ટોપ ઓફ અ મલ્ટી સ્ટોરે બિલ્ડિંગ્સ હોસ્પિટલ્સ હોટેલ્સ ફેક્ટરીઝ એન્ડ ઓફિસિસ। મિત્રો તમે જોયું હશે જે મલ્ટી સ્ટોરે એટલે બહુમાળી અને બિલ્ડિંગ્સ એટલે ઇમારત જે બહુમાળી ઇમારતો છે ખાસ કરીને જે હોસ્પિટલો છે હોટેલ્સ છે અથવા તો ફેક્ટરીઓ છે અથવા તો કોઈ મોટી મોટી ઓફિસો છે આ ઓફિસોની છત જે છે અગાસી ટેરેસ જે કહીએ તે એના ઉપર ચળકતી પ્રકાશિત શાઇનિંગ ઝગઝગારા મારતી કાચની એ પ્લેટો ગોઠવાયેલી હોય છે ધે આર સોલર હીટર્સ આ સોલર હીટર્સ છે।
This device collects energy from the rays of the sun. આ સાધન, આ ઉપકરણ સૂર્યમાંથી જે ગરમી આવે છે, સૂર્યના કિરણો દ્વારા જે ગરમી પૃથ્વી સુધી પહોંચે છે, એ સૂર્યની આ ગરમીને કલેક્ટ કરે છે. કલેક્ટ કરવું એટલે ભેગું કરવું, એકત્રિત કરવું. ધીસ એનર્જી ઇઝ કન્વર્ટેડ ઇન્ટુ હીટ, અને પછી આ જે શક્તિ છે સૂર્યના કિરણોમાંથી, જે શક્તિ આ મશીને, આ ડિવાઇસે જે ભેગી કરેલી છે, એને પરિવર્તિત કરવામાં આવે છે. કન્વર્ટ કરવું એટલે બદલી નાખવું, તબદીલ કરી દેવું, પરિવર્તિત કરવું, ઇન્ટુ હીટ, ઉષ્મા, ગરમીમાં. ધ હીટ પ્રોડ્યુસ્ડ ફ્રોમ સોલર એનર્જી ઇઝ યુઝડ ટુ હીટ વોટર, અને એ ગરમી જે છે, એ ગરમીનો ઉપયોગ પાણીને ગરમ કરવા માટે થઈને એ કરવામાં આવે છે. ધીસ વોટર ધેન ઇઝ પુટ ટુ વેરિડ યુઝિસ સચ એઝ બાથિંગ, કુકિંગ, ક્લીનિંગ, વોશિંગ, ડ્રિંકિંગ એન્ડ સો ઓન. અને પછી આ ગરમ થયેલા પાણીનો અલગ અલગ રીતે, વિવિધ પ્રકારે, વેરીડ શબ્દનો અર્થ અહીંયા અલગ અલગ રીતે વિવિધ પ્રકારે એ ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે બાથિંગ, સ્નાન કરવામાં, કુકિંગ, રસોઈ કરવામાં, ક્લીનિંગ, કોઈપણ વસ્તુ સાફસૂફ કરવામાં, વોશિંગ, ધોવામાં, ડ્રિંકિંગ, પાણી પીવાના ઉપયોગમાં, અથવા તો સો ઓન. આ સિવાય પણ એના ઘણા બધા ઉપયોગો જે છે એ કરી શકાય છે. ધ એનર્જી પ્રોડ્યુસ્ડ ફ્રોમ ધ સોલર રેઝ કેન ઓલ્સો લાઇટ બલ્બ્સ એન્ડ કીપ અવર હોમ્સ, ઓફિસિસ એન્ડ સ્ટ્રીટ્સ ઇલ્યુમિનેટ. આવી જ રીતે જે સૂર્યમાંથી, જે આપણને સૂર્યના કિરણોમાંથી જે શક્તિ મળે છે, એ શક્તિનો ઉપયોગ આપણે ઇલેક્ટ્રિસિટીમાં કરી શકીએ છીએ, જેથી કરીને આપણા ઘરોની અંદર રહેલા ટ્યુબલાઇટ છે કે બલ્બ છે એને આપણે ઉજવાળી શકીએ છીએ. આપણા ઘર અને આપણા ઓફિસ અથવા તો શેરીઓ જે છે એને આપણે ઇલ્યુમિનેટ કરવું એટલે અહીંયા પ્રજ્વલિત કરવું અથવા તો પ્રકાશિત કરવું, ઝળહળવું, એવા અર્થમાં આપણે એને પ્રકાશ એ આપી શકીએ છીએ. ધેર આર સમ વિલેજીસ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એરિયાસ ઇન ગુજરાત વેર ધી સોર્સ ઓફ એનર્જી ઇઝ યુઝડ ટુ લાઇટ અપ ધ સ્ટ્રીટ્સ એટ નાઇટ. ગુજરાતના ઘણા બધા એવા ગ્રામ્ય વિસ્તારો છે, ગુજરાતના ઘણા બધા એવા ઇન્ડસ્ટ્રીયલ એરિયા, ઔદ્યોગિક વિસ્તારો, ઇન્ડસ્ટ્રીયલ શબ્દનો અર્થ અહીંયા ઔદ્યોગિક વિસ્તારો, કે જ્યાં માત્ર અને માત્ર ઉદ્યોગો જ છે, કારખાનાઓ જ છે, ફેક્ટરીઓ જ છે, એવા વિસ્તારો છે જ્યાં આ પ્રકારના એક્સપેરિમેન્ટ્સ જે છે એ કરવામાં આવ્યા છે, કે જ્યાં આખે આખી ફેક્ટરી જે છે એ સૂર્યશક્તિની મદદથી જે વીજળી બનાવવામાં આવે છે અને એની જ મદદથી એ ફેક્ટરી છે એ ચાલે છે, અથવા તો ઘણા બધા એવા ગામની અંદર ઘણા એવા ઘર એ એવી રીતે જ તે વર્ક કરે છે કે જે સૂર્યશક્તિનો દ્વારા વીજળી ઉત્પન્ન કરે છે અને પછી એ જ વીજળીનો એ લોકો યુઝ કરે છે. ધસ વિથ ધેર ઇનોવેટિવ આઈડિયાસ એન્ડ હાર્ડવર્ક સાયન્ટિસ્ટ હેવ ટર્ન્ડ ધ બેન ઇન ટુ બ્લેસિંગ. અને આવી રીતે મિત્રો, જે નવા નવા વિચારો છે, સખત મહેનત અને નવા નવા વિચારો, આ વસ્તુનો ઉપયોગ કરીને વૈજ્ઞાનિકો જે છે એણે એક પ્રકારનો જે શ્રાપ છે, બેન શબ્દનો અર્થ અહીંયા શ્રાપ, એને બ્લેસિંગમાં એ બદલી નાખ્યો છે, એટલે કે આશીર્વાદમાં બદલી નાખ્યો છે. સૂર્ય દ્વારા અત્યાર સુધી માત્ર આપણે તડકો, ગરમી એ જ વસ્તુ જે છે સહન કરતા હતા, પણ હવે એની જે આ ગરમી છે, હવે જે આનો તડકો છે, એમાંથી આજે આપણે ઘણા બધા ઉર્જાના સ્ત્રોત જે છે એનો ઉપયોગ કરીએ છીએ. મેન હેઝ ટેકન હેલ્પ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી એન્ડ ડેવલપ્ડ વેરિડ વેઝ ઓફ પ્રોડ્યુસિંગ એનર્જી ફ્રોમ ડિફરન્ટ સોર્સિસ. મિત્રો, માણસે આજે વિજ્ઞાન અને ટેકનોલોજીનો ઉપયોગ કર્યો અને જે એનર્જી જે છે, ઉર્જા છે, એને ઉત્પન્ન કરવાના અલગ અલગ જે સ્ત્રોત છે એ સ્ત્રોતનો ઉપયોગ કરી અને એમની પાસેથી ઉર્જા જે છે એ મેળવી છે. ધ સન ઇઝ અ સોર્સ ઓફ એબ્ડન્ટ એનર્જી. સૂર્ય એક અખૂટ અથવા તો એમ કહી શકીએ કે પુષ્કળ પ્રમાણમાં જેનામાં એનર્જી રહેલી છે એવો એક સ્ત્રોત છે. લેટ અસ હોપ that we are able to use solar energy and provide electricity to remote areas in our country. આપણે એવી આશા રાખીએ
આપણે એવી ઈચ્છા રાખીએ કે સૂર્ય દ્વારા જે એનર્જી આપણને પ્રાપ્ત થાય છે આપણે એ એનર્જીનો ઉપયોગ કરવા માટે સક્ષમ બનીએ, અને જે દૂરના વિસ્તારો છે એવા એરિયા છે કે જ્યાં સુધી આપણે ઇલેક્ટ્રિસિટીને પહોંચાડી નથી શકતા, તો ત્યાં આવા પ્રકારના સ્ત્રોત જે છે એ ઊભા કરવામાં આવે, અને ત્યાં સુધી દૂર દૂરના વિસ્તારો સુધી આપણા દેશના દરેકે દરેક ગામ સુધી દરેકે દરેક ઘર સુધી આપણે વીજળી જે છે એને પહોંચાડી શકીએ. ધેટ્સ ઇન્ડીડ અ રે ઓફ હોપ. આ ખરેખર એક આશાનું કિરણ છે, ઇઝન્ટ ઇટ? શું નથી? તો મિત્રો, અહીંયા આપણી એક્ટિવિટી નંબર 4 જે છે એ પૂર્ણ થાય છે. એની નીચે આપણે જોડકા જોડવા માટેની એક એક્ટિવિટી આપવામાં આવેલી છે. એક્ટિવિટી નંબર 4માં મેચ એ વિથ બી એપ્રોપ્રિએટલી, યોગ્ય રીતે એ અને બી વિભાગ જે છે એને આપણે જોડવાના છે. તો મિત્રો, અહીંયા આપણે એ અને બી વિભાગને જોડવા માટે થઈને પેન્સિલનો ઉપયોગ કરશું. જે શબ્દ એમાં આપેલો છે એનો સમાનાર્થી અર્થ જે છે એ સામે બી વિભાગમાં આપેલો છે. આપણે પેન્સિલથી લાઇન ડ્રો કરી અને એ વિભાગમાં આપેલા શબ્દોનો અર્થ એ બી વિભાગમાં કયા શબ્દ સાથે મેચ થાય છે આપણે એ વસ્તુ દર્શાવવાની છે. તો એ વિભાગમાં સૌથી પહેલું છે સોલર એનર્જી. તો સોલર એનર્જીનો અર્થ બી વિભાગમાં તમે જોશો તો બીજું વાક્ય છે પાવર પ્રોડ્યુસ્ડ બાય ધ સન. તો આપણે એ વિભાગમાં સોલર એનર્જીથી એક લાઇન ડ્રો કરશું કે જે બી વિભાગમાં પાવર પ્રોડ્યુસ્ડ બાય ધ સન સુધી પહોંચશે. ત્યાર પછી બીજો શબ્દ છે સોલર સિસ્ટમ. તો સોલર સિસ્ટમ શબ્દનો અર્થ જે છે બી વિભાગમાં આપણને આપવામાં આવેલો છે. સૌથી પહેલું વાક્ય અ સેટ ઓફ પ્લેનેટ્સ મૂવિંગ અરાઉન્ડ ધ સન. તો સોલર સિસ્ટમથી આપણે લાઇન ડ્રો કરી અને પહેલા વાક્ય બી વિભાગમાં જે છે એના સુધી લઈ જશું. અ સેટ ઓફ પ્લેનેટ્સ મૂવિંગ અરાઉન્ડ ધ સન. ત્યાર પછી એ વિભાગમાં ત્રીજો નંબર છે રેસ્ટલેસ. તો રેસ્ટલેસ શબ્દનો અર્થ બી વિભાગમાં મિત્રો જુઓ તમે તો ચોથું શબ્દ જે છે અનઇઝી. તો આપણે રેસ્ટલેસથી લાઇન ડ્રો કરી અને અનઇઝી સુધી એ લાઇન જે છે એને લઈ જશું. ત્યાર પછી છે સનસ્ટ્રોક. તો સનસ્ટ્રોકથી લાઇન આપણે શરૂ કરીને બી વિભાગમાં ઇલનેસ કોઝડ બાય ટુ મચ એક્સપોઝર. ત્યાર પછી મિત્રો છે સ્કોર્ચિંગ. તો સ્કોર્ચિંગ શબ્દનો અર્થ જે છે બી વિભાગમાં બર્નિંગ જે શબ્દ આપેલો છે તેની સાથે મેચ થાય છે. તો આપણે સ્કોર્ચિંગથી લાઇન શરૂ કરી અને બર્નિંગ બી વિભાગમાં જે છે ત્યાં સુધી એ લાઇન ડ્રો કરશું. ત્યાર પછીનો શબ્દ છે ફોરેનર્સ. તો ફોરેનર્સ શબ્દ જે છે એ બી વિભાગમાં સૌથી છેલ્લું વાક્ય પર્સન બોર્ન ઇન ઓર કમિંગ ફ્રોમ અનધર કન્ટ્રી. અને સૌથી છેલ્લો શબ્દ છે કન્વર્ટેડ. તો બી વિભાગમાં પણ આપણી પાસે એક જ શબ્દ વધ્યો છે ચેન્જ્ડ. તો કન્વર્ટેડથી લાઇન ડ્રો કરી અને આપણે ચેન્જ્ડ સુધી લઈ જશું. ત્યાર પછી મિત્રો આપણે આગળના પેજ ઉપર એ આગળ વધીએ. એમાં આપણને સૂચના આપેલી છે માર્ક ટ્રુ ઓર ફોલ્સ, સાચું છે વાક્ય કે ખોટું એ આપણે દર્શાવવાનું છે. કરેક્ટ ધ ફોલ્સ સેન્ટેન્સીસ. અને જો વાક્ય ખોટું હોય તો એ વાક્યને સુધારી અને આપણે સાચું વાક્ય એ લખવાનું છે. તો એમાં પહેલું વાક્ય છે સોલર એનર્જી ઇઝ ધ એનર્જી ફ્રોમ અ બ્રાઇટ પ્લેનેટ. તો આ વાક્ય જે છે એ ફોલ્સ, ખોટું છે. બરાબર, સાચો જવાબ એનો આપણે પ્લેનેટના બદલે સન એવો શબ્દ જે છે એ યુઝ કરવો પડે. બરાબર ને, બ્રાઇટ પ્લેનેટ જે છે એના બદલે આપણે ધ સન યુઝ કરવો પડે. એટલે જ્યાં વાક્ય પૂરું થાય છે પ્લેનેટ પર ત્યાં એની બાજુમાં આપણે ડેશની નિશાની કરી અને ફોલ્સ એવું લખી નાખશું, અને નીચે સુધારેલું વાક્ય આપણે લખશું સોલર એનર્જી ઇઝ, લખો સોલર
energy is the energy from the sun. Bright planet જે છે એના બદલે આપણે from the sun એવો શબ્દ લખવાનો છે. પછી મિત્રો બીજું વાક્ય છે, સોલર એનર્જી કેન ઇલ્યુમિનેટ અવર હોમ્સ. આ વાક્ય સાચું છે તો આપણે જવાબમાં માત્ર ટ્રુ એટલું જ લખવાનું રહેશે. જે સેન્ટેન્સ માટે લાઈન આપેલી છે એ લાઈનમાં આપણે માત્ર ટ્રુ એટલું જ લખશું. ત્યાર પછી ત્રીજું છે, સાયન્ટિસ્ટ કન્વર્ટ ધ સન રેઝ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. બરાબર, સાયન્ટિસ્ટ કન્વર્ટ ધ સન રેઝ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. આ વાક્ય ખોટું છે તો આપણે ઇલેક્ટ્રિસિટી પછી નાનકડી એમથી એવી લીટી કરશું, ડેશ, ત્યાં ફોલ્સ લખશું. અને સાચો જવાબ આવશે સાયન્ટિસ્ટ્સ, લખો સાચો જવાબ હું લખાવું છું, સાયન્ટિસ્ટ્સ કન્વર્ટ ધ હીટ ફ્રોમ ધ સન રેઝ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. સૂર્યના કિરણોમાંથી જે ગરમી પ્રાપ્ત થાય છે એ ગરમીને વીજળીમાં એ બદલી છે, પરિવર્તિત કરી છે. ફરી વાર વાક્ય બોલું છું, સાયન્ટિસ્ટ કન્વર્ટ ધ હીટ ફ્રોમ ધ સન રેઝ ઇન્ટુ ઇલેક્ટ્રિસિટી. ત્યાર પછી મિત્રો ચોથું વાક્ય, ફૂડ કેન બી કુકડ વિથ એનર્જી ફ્રોમ ધ સન. તો આ વાક્ય ટ્રુ સાચું છે. જવાબ માટે જે લાઈન આપેલી છે એમાં આપણે માત્ર ટ્રુ એટલો જ જવાબ લખશું. પછીનું પાંચમું છે, ધ સન ઇઝ ધ ઓનલી સોર્સ ઓફ એનર્જી. તો આ વાક્ય ખોટું છે, માત્ર સૂર્ય એક જ નથી. બરાબર, સૂર્ય સિવાય ઉર્જાના બીજા સ્ત્રોત આપણને પૃથ્વી ઉપર પ્રાપ્ત છે. તો આપણે નાનકડી એમથી એવી ડેશ કરીને ફોલ્સ લખશું. મિત્રો આ થોડુંક વાક્ય લાંબુ થશે એટલે અહીંયા તમારે બે વાક્યોમાં એનો જવાબ લખવાનો થશે, એટલે એકદમ નાના અક્ષરોથી લખશો તો જવાબ એમાં વ્યવસ્થિત રીતે આવી જશે. લખો જવાબ, There are many sources of energy like coal, અલ્પવિરામ, પેટ્રોલ, અલ્પવિરામ, વોટર, પાણી, એન્ડ વિન્ડ. સૂર્ય ઉપરાંત જે ઉર્જાના સ્ત્રોત આપણને પ્રાપ્ત થયા છે, કોલસો, પેટ્રોલ, પાણી અને પવન. અને મિત્રો છઠ્ઠું વાક્ય, There is a ray of hope that the sun will solve our problems. તો આ વાક્ય ટ્રુ છે, સાચું છે. ત્યાર પછીની જે એક્ટિવિટી છે આપણે એને સમજીએ. હિયર આર સમ સેન્ટેન્સીસ, રીડ ધેમ કેરફુલી. અહીંયા આપણને કેટલાક વાક્યો આપેલા છે, આપણે એને ધ્યાનથી વાંચવાના છે. દેન રીડ ધ લેસન એન્ડ ફાઇન્ડ ધ સેન્ટેન્સીસ એક્સપ્રેસિંગ સિમિલર મિનિંગ. વાક્યો જે આપણને યુનિટમાં આપવામાં આવેલા છે, જે એક્ટિવિટી આપણે ચાર સમજી, એમાં આ જ પ્રકારના જે વાક્યો છે એ સમાનાર્થી જ્યારે વાત રજૂ કરતા હોય તો એવા વાક્યો આપણે યુનિટમાંથી, એક્ટિવિટીમાંથી ગોતી અને અહીંયા લખવાના છે. તો એમાં સૌથી પહેલું વાક્ય છે, યુ હેવ લર્ન્ટ અબાઉટ એનર્જી. તો નીચે ને જવાબ આપવા માટેની લાઈન આપેલી છે એમાં આપણે જવાબ લખશું. લખો, હું અહીંથી લખાવી દઉં છું, યુ હેવ રીડ અબાઉટ એનર્જી. બીજું છે, પીપલ ફ્રોમ આઉટસાઇડ ઇન્ડિયા ડુ નોટ કમ હિયર ડ્યુરિંગ ધ સમર. બરાબર, તો એનો જવાબ આપણે લખશું, ધ ઇન્ડિયન સમર ઇઝ, થોડોક જવાબ લાંબો થશે એટલે થોડાક અક્ષરો નાના રાખશું, ધ ઇન્ડિયન સમર ઇઝ એક્સ્ટ્રીમલી હોટ એન્ડ લોંગ.
extremely hot and long. પછીનું ત્રીજું વાક્ય છે, સાયન્ટિસ્ટ્સ હેવ સ્ટાર્ટેડ યુઝિંગ સનરાઇઝ ઇન અ ન્યૂ મેનર. તો આ વાક્યનો જવાબ પણ થોડોક મિત્રો લાંબો થશે, એટલે આપણે થોડાક નાના અક્ષરો રાખશું, જરૂર પડે તો બે લાઇનમાં, એક લાઇનની ઉપર લખશું વાક્ય અને એક લાઇનની નીચે લખશું. વી હેવ ફાઉન્ડ અ, ત્રીજા સેન્ટેન્સનો જવાબ, વી હેવ ફાઉન્ડ અ ન્યૂ વે ટુ યુઝ ધ હોટ સન રેઝ બરાબર. ત્યાર પછી ચોથું, પીપલ ડુ નોટ યુઝ ધ સેમ ટાઈપ ઓફ એનર્જી ફોર ઓલ કાઇન્ડ્સ ઓફ વર્ક. તો એમાં આપણો જવાબ થશે, એમાં પણ જવાબ થોડોક લાંબો થશે, એટલે જવાબ છે એ આપણે જે લાઇન આપેલી છે એનો એક જવાબ છે લાઇનની ઉપર અને એક લાઇન છે એ લાઇનની નીચે લખશું. વી મેક યુઝ ઓફ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ એનર્જી ફોર ડિફરન્ટ પર્પઝીસ. ત્યાર પછી મિત્રો પાંચમું વાક્ય આપણે સમજીએ, ઇન અવર કન્ટ્રી વી કેન યુઝ સોલર એનર્જી ફોર ઓલમોસ્ટ એવરી પર્પઝ. તો એનો જવાબ પણ થોડોક લાંબો છે, એટલે એ પણ આપણે બે લાઇનમાં એ લખશું. ઇન અ વાર્મ કન્ટ્રી લાઇક ઇન્ડિયા, ઇન્ડિયા પછી અલ્પવિરામ, ધ સન કેન બી અ મેજર સોર્સ ઓફ એનર્જી પૂર્ણ વિરામ. અને મિત્રો સૌથી છેલ્લું વાક્ય છે છઠ્ઠું, સાયન્ટિસ્ટ્સ હેવ કન્વર્ટેડ ધ પ્રોબ્લેમ્સ ઇન ટુ હોપ. તો આપણે એનો જવાબ છે એ લખશું, સાયન્ટિસ્ટ શબ્દ બહુવચનમાં લખશું, હેવ ટર્ન ધ બેન ઇન ટુ બ્લેસિંગ. તો અહીંયા મિત્રો આપણી એક્ટિવિટી નંબર 4 જે છે એ પૂર્ણ થઈ છે. આગળની એક્ટિવિટી હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં એ સમજીશું.